આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ, હું છું આપની સાથે માનસી રોહિત. ડભોઈ તાલુકાના નડા ગામે આવેલા હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર ખાતે દર્દી કલ્યાણને લગતી સુવિધાઓનું મૂલ્યાંકન માટે જનરલ એડમિનિસ્ટ્રેશન ચેકપોઈન્ટની રાષ્ટ્રીય કક્ષાના નિષ્ણાત ડોક્ટર જમાદ, ડોક્ટર અશોક ગુપ્તા ચેરમેન ચંડીગઢ પંજાબ, ડોક્ટર સંજય ખેરે ભોપાલ મધ્યપ્રદેશ તથા હેમસિંગ રાઠોડ, ડોક્ટર જીતેન રાણા દ્વારા ચકાસણી ઉપરાંત આરોગ્ય સેવા તેમજ સુવિધાના અલગ માપદંડ મુજબ ઓપીડી, આઈપીડી, લેબોરેટરી, લેબર રૂમ તેમજ સ્વચ્છતા નેશનલ હેલ્થ પ્રોગ્રામ હેઠળ અભિપ્રાય મેળવ્યા હતા અને રાષ્ટ્રીય ગુણવત્તાનું નિરીક્ષણ કર્યું હતું. ડોક્ટર અશોક ગુપ્તાએ જણાવ્યું હતું કે સ્વાસ્થ્ય સારું કામ કરી રહ્યા છે. નડા ગામમાં પ્રાઇવેટ હોસ્પિટલ કરતાં સુંદર સરકારી દવાખાનું તમામ સુવિધાઓથી સજ્જ છે અને નડા અને આજુબાજુના ગ્રામજનો દ્વારા દર્દીઓ આ દવાખાનાનો લાભ સારી રીતના લોકોને મળશે. તપાસ અને તમામ ઉપલબ્ધ દવાઓ પણ આપવામાં આવશે. આ પ્રસંગે ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ અને માજી તાલુકા પંચાયત સદસ્ય ભાવેશભાઈ પટેલ, ડોક્ટર હેતલબેન ચૌધરી, મીનાબેન બારિયા, હિરેનભાઈ સોલંકી વગેરે ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આજ રોજ આપણે ડભોઈ તાલુકાના નડા ગામે એનક્યુએસના અસેસમેન્ટ માટે, એનક્યુએસ એટલે કે જે સરકારે સેવાઓ નક્કી કરી છે એની ગુણવત્તાના આધારે સર્વિસ અપાય છે કે નથી અપાતી એને માટે આપણા નેશનલ જે ગવર્મેન્ટ છે, કેન્દ્ર સરકાર તરફથી બે અસેસમેન્ટ કરવા બે સાહેબો આપણે અહીંયા પધારેલ છે અને એ અસેસમેન્ટ આખા દિવસનો અસેસમેન્ટ હોય છે અને મેં જુદી જુદી આપણા સેન્ટ્રલ ગવર્મેન્ટે નક્કી કરેલા ક્રાઇટેરિયા પ્રમાણે આપણે સર્વિસનું અસેસમેન્ટ કરશે કે ભાઈ બાળકોને સર્વિસ આપે છે, આપણા વડીલો છે એમને છે, આપણે સગર્ભા બહેનો છે એમને છે, ફેમિલી પ્લાનિંગના કેસ જે હોય એ બરાબર થાય છે, જે માલ ન્યુટ્રિશન બાળકો છે એમની બરાબર તપાસ થાય છે કે નહીં એ બધી એ તપાસ કરશે. એના પછી જે બી એનું રિઝલ્ટ હશે એ બંધ કવર મેં કેન્દ્ર સરકારમાં સબમિટ કરાવશે. એના પછી કેન્દ્ર સરકારે નક્કી કરશે કે ભાઈ આપણા નડા ગામે જો કેન્દ્ર સરકારે નક્કી કરેલા છે ક્રાઇટેરિયા એ પ્રમાણે સર્વિસ અપાય છે કે નથી અપાતી એ પ્રમાણે પછી આપણને સર્ટિફિકેટ આપવામાં આવશે. હવે વડોદરા જિલ્લાની વાત કરીએ તો અમને ડીડીઓ મેડમ, સીડીએચઓ મેડમ અને અમારી જિલ્લા કક્ષાની ટીમ છે, તાલુકા કક્ષાની ટીમ છે, ઘણી બધી મહેનત કરી છે છેલ્લા 6 મહિના મેં અને આપણે 15થી ઉપર ફેસિલિટી જે છે સર્ટિફાઈ થઈ ચૂકી છે. સર્ટિફાઈ થયા પછીની વાત કરીએ કે ભાઈ શું ફાયદો થશે આપણને, તો એક તો આપણો કેન્દ્ર સુધી નામ જશે ગામનો કે ભાઈ આ નડા ગામે એટલી બધી સારી સર્વિસ અપાય છે. બીજો કે ફાઇનાન્શિયલ બેનિફિટ કે જે આપણા 12 પેકેજ હોય એ 12 પેકેજ સર્વિસ પેકેજ છે સબ સેન્ટર લેવલે હેલ્થ એન્ડ વેલનેસ, તો એ પ્રમાણે દર વર્ષે જો સર્ટિફિકેશન થઈ જાય તો આપણે દર વર્ષે 2,16,000 જેવી ગ્રાન્ટ આ સેન્ટરને આપવામાં આવશે, જેનાથી આપણા સેન્ટરમાં બીજી ઘણી બધી સુવિધાઓ છે એ ઊભી કરી શકાશે એન્ડ આપણા ગામના લોકોને જે આરોગ્ય સુવિધા છે એમાં સુધારો કરી શકીએ. નડા HWC હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર કે મેં નિરીક્ષણ હેતુ આયે હૈ કે યે અપને ભારતીય સ્વાસ્થ્ય કે માનક કે સ્તર પર કામ હો રહા હૈ કે નહીં હો રહા. પ્રથમ દ્રષ્ટ્યા ઇસમેં પ્રવેશ કરને સે મુજે એસા લગા કે ઇસમેં કાફી ઇમ્પ્રૂવમેન્ટ હૈ ઓર યહાં કે જો કર્મચારી હૈ બહુત હી લગન સે કામ કર રહે હૈ જિસસે યહાં કે સમાજ મેં આસપાસ કે રહેને વાલોં કો પૂર્ણ સ્વાસ્થ્ય લાભ પાને કે લિયે બહુત હી સક્રિય સહાયતા મિલ રહી હૈ. ક્યા દેખા આપને યહાં પર સર? મેને ઇસ અસ્પતાલ કી વર્કિંગ દેખી ઓર આગે ભી વિસ્તૃત દેખુંગા. જો પ્રથમ દ્રષ્ટ્યા મેને દેખા તો યહાં પર હર ચીજે બડી સિસ્ટમેટિક હૈ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે બાર કે હિસાબ સે ભી ઓર માનવ સંસાધન કે હિસાબ સે ભી કાફી અચ્છા હૈ. હમારા સ્વાગત ગાંવ કી બચ્ચીઓ મેને નહીં કિયા, જિસસે લગતા હૈ કે અસ્પતાલ પ્રશાસન ઓર સમુદાય ઇસ કમ્યુનિટી મેં બહુત અચ્છા સામંજસ્ય હૈ. પ્રધાન મહોદય, સરપંચ મહોદય ભી પધારે હૈ જિનસે એસા લગતા હૈ કે વો ભી અપના ઇસ અસ્પતાલ કો એક ધનાત્મક પોઝિટિવ સપોર્ટ દેતે હૈ ઓર દેતે રહેંગે જિસસે ઇસ સંસ્થા કા ઉત્તરોત્તર વિકાસ હોગા.